રાજકોટ જિલ્લાના સ્વામિનારાયણ ભગવાન જ્યાં પૂજા અર્ચના કરેલી છે તેવા 353 વર્ષ પુરાણા ઉપલેટા મોજ નદીના કાંઠે આવેલ ઐતિહાસિક સોમનાથ મહાદેવ મંદિર પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દૂધ જળ અને બેલપત્ર ચડાવવા શિવ ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની મોજ નદીના કાંઠે આવેલા અને આજથી 353 વર્ષ પૌરાણિક અને ઐતિહાસિક સોમનાથ મહાદેવ મંદિર પ્રત્યે ભાવિકો અનેરી શ્રદ્ધા ધરાવે છે. સમસ્ત ગામદેવ તરીકેની પણ ઓળખ છે. તેમની માનેલી માનતાઓ સફળ થાય છે. રજાવાસલ રાજવી સર ભગવતસિંહજીના વડવાઓના સમયમાં ઈસવીસન 1664માં મહારાજા જામશ્રી સતોરજીના કાર્યકાળ દરમિયાન આ મંદિર બંધાયેલું છે. આ સોમનાથ મહાદેવના મંદિરની સ્વામિનારાયણ ભગવાન તથા જગદગુરુ શંકરાચાર્ય સ્વરૂપાનંદજી ભાગના બ્રહ્મલીન સંત મુનિ બાપુ બ્રહ્મચારી બાપુ સહિતના પૂજનીય સંતો મહંતોએ આ મંદિરમાં શિવલિંગની પૂજા કરી છે. આ મંદિરની પૂજા ગોંડલ સ્ટેજ સમયથી મહંત રસિકગીરી અપનારથી અને અનિલગીરી જેઠીગીરી અપરનાથી પરિવારે નક્કી કરેલા એક એક વર્ષના વારા પ્રમાણે નિર્વિવાદ પૂજા કરે છે. ઉપલેટા શહેર સ્વામિનારાયણ ભગવાનનું પ્રસાદીનું ગામ હોય ભગવાન સ્વામિનારાયણ અહીં ઘણો સમય રોકાયા હતા. ઉપલેટાના સોમનાથ મંદિર ખાતે પણ તેમના પવિત્ર ચરણવિંદ હયાત છે. તેની પણ દરરોજ પૂજા થાય છે. તેથી સ્વામિનારાયણ સંપ્રદાયની યાત્રાની બસો આ જગ્યાએ અચૂક દર્શન કરવા આવે છે. આ મંદિરના પટાંગણમાં જેઠ મહિનાની ભીમ 11 અને શ્રાવણ માસના દર સોમવારે તેમજ જન્માષ્ટમીની ત્રણ દિવસીય લોકમેળો યોજાય છે. ઉપલેટા તથા આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ પ્રાચીન સોમનાથ મંદિરે અત્યારે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સવારે 4 કલાકથી રાત્રે 10 કલાક સુધી દૂધ જળ અને બલિપત્ર ચડાવવા શિવભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે. અમીર પઠાણ સાથે અનેસ ગુજરાત ન્યૂઝ ઉપલેટા.